નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો સૌપ્રથમ નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો. જળ સપાટી અત્યારે 134.82 મીટરે પહોંચી છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને ડેમના 30 દરવાજા પણ ખોલવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. બંગાળની ખાડી પર લો પ્રેશર મજબૂત બનતા આગામી દિવસોમાં સમગ્ર ગુજરાત ઉપર પડી શકે છે ભારેથી અતિભારે વરસાદ. જ્યારે ભારતીય હવામાન વિભાગે પણ વરસાદનો મોટો રાઉન્ડ આવવાની આગાહી કરી છે. જ્યારે આગામી 15, 16, 17 અને 18 તારીખ સુધી ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત સરકારની સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ પોલીસ કર્મીઓ માટે મોટી જાહેરાત. રાજ્ય સરકારે પોલીસ વિભાગ માટે કુલ 550 કરોડના પેકેટની જાહેરાત કરી. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને પેકેટનું એલાન કર્યું. હવે પોલીસનો પગાર વધશે, જેથી કરીને આ આંદોલન વિશે નિર્ણય લેવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 27 અને 28 ઓગસ્ટે ગુજરાતના પ્રવાસે આવશે. અમદાવાદ અને કચ્છમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરશે. વિધાનસભાની ચૂંટણી આવતી હોવાથી નરેન્દ્ર મોદી દર મહિને આવે છે. ગઈકાલે 15મી ઓગસ્ટના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દેશના તમામ ખેડૂતો માટે કરવામાં આવશે મોટી જાહેરાત. દેશના વિકાસમાં ખેડૂતોનો ફાળો ખૂબ જ વધુ છે. છેલ્લા 5 વર્ષમાં ખેડૂતોનો ફાળો સતત વધી રહ્યો છે, તેથી ખેડૂતોને મળી શકે છે મોટી ભેટ. ખેડૂતોના પ્રશ્નો અંગે દરેક રાજ્યના કૃષિ મંત્રીઓને દ્વારા યોજવામાં આવી હતી મીટિંગ અને ખેડૂતોના બધા જ પ્રશ્નોનો નિકાલ કરવામાં આવશે અને નરેન્દ્ર મોદી દ્વારા મોટી ભેટ પણ આપવામાં આવશે અને 12મા હપ્તાને લઈને પણ જાહેરાત થઈ શકે છે. જો દર્શક મિત્રો તમે રોજે રોજના અને તાજા સમાચાર જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બે લાઇક બટન દબાવજો. અને જો